ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં। આજે હું તમને રાતની વધેલી ખીચડીમાંથી મસાલેદાર ખીચડી બનાવતા શીખવાડીશ। તેના માટે તમારે સામગ્રીમાં જોશે ટમેટું, ડુંગળી, મરચું, ધાણાભાજી અને લીંબુ। ચાલો આપણે હવે ખીચડી બનાવીએ। તો મેં અહીંયા 1 ચમચી તેલ લીધેલું છે, મોટી ચમચી। એને 2 મિનિટ ગરમ થવા દઈશું। એ ગરમ થઈ જાય પછી આપણે એમાં જીરું નાખી દઈશું। તો હવે આપણે આમાં 1 ચમચ જીરું નાખીશું, ½ ટીસ્પૂન હિંગ નાખીશું અને થોડીક ડુંગળી નાખીશું અને આને સરખી રીતે હલાવી દઈશું। ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું। આને મીડિયમ ફ્લેમ ઉપર શેકવા દઈશું। તો આપણી ડુંગળી એકદમ ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે, આ સરસ રીતે પાકી ગઈ છે। હવે આપણે આમાં ટમેટું નાખી દઈશું। મેં અહીં 1 ટમેટું લીધું છે, એને સરખી રીતે હલાવી લઈશું। આ 1 મરચું નાખી દઈશું, એને પણ સરખી રીતે હલાવી લઈશું। ખીચડીમાં મીઠું તો છે જ, પણ થોડુંક મસાલા પ્રમાણ થોડુંક મીઠું નાખી દઈશ સ્વાદ અનુસાર અને હલાવી લઈશું। હવે આપણે આમાં મસાલા નાખી દઈશું। ½ ટીસ્પૂન હળદર, ½ ટીસ્પૂન ધાણા જીરું અને ½ ટીસ્પૂન લાલ મરચું અને સરખી રીતે મિક્સ કરી લઈશું। આપણો વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે। હવે જે રાતની ખીચડી હતી એ નાખી દઈશું આપણે। તો અહીં મેં વધેલી ખીચડી નાખી દીધી છે। હવે આપણે એને સરખી રીતે હલાવી લઈશું અને મસાલો બધો ભળી જાય ખીચડીમાં। ખીચડીના ગાંઠા જે હોય એને સરખી રીતે ભાંગી દઈશું અને સરખી રીતે હલાવી દઈશું। તો અહીં આપણી સરસ રીતે ખીચડીમાં બધું મસાલા ચડી ગયા છે। હવે આપણે આમાં બીજા મસાલા નાખીશું। તો મેં અહીં 1 લીંબુ લીધેલું છે, તો એ નાખી દઈશું। તમને ખાટું ભાવતું હોય તો તમે નાખી શકો છો। પછી મેં ચાટ મસાલો લીધેલો છે, ½ ટીસ્પૂન ચાટ મસાલો નાખી દઈશું। થોડોક આમચૂર પાવડર નાખી દઈશું અને છેલ્લે ધાણાભાજી નાખી દઈશું। હવે સરખી રીતે હલાવી દઈશું ફરીથી। તો ખૂબ સરસ ટીપ સાથે આપણી વઘારેલી ખીચડી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આને સર્વ કરી લઈશું।
તો ખૂબ સરળ ટિપ્સ સાથે આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાય બાય.